તો કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનો ફરી એકવાર નવા બ્લોગમાં સ્વાગત છે. જય માતાજી, જય કૃષ્ણ ભજન દેવ, જય બાપા સીતારામ. તો ભાઈ જો કાલ દિવાળી હતી અને આજ તો થઈ ગયો છે ધોકો. કેમ કે આ 2-3 વર્ષથી ધોકો આવે છે, તમને બધાને ખબર જ હશે. તો આજે દિવાળી છે ભાઈ. જો અમુક જગ્યાએ આજ કરી છે, અમુક જગ્યાએ કાલ દિવાળી કરી હતી. અમે તો કાલ દિવાળી કરી નાખી. કા જો ભાઈ થોડાક ફટાકિયા ને એવું પડ્યું હતું, તમે આગળના વિડીયોમાં તો જોયું જ છે. અને આજ તો આપણે ધોકો છે એટલે આજ તો કાંઈ પ્લાન છે નહીં જાય જવાનો. તો આજ વિચાર છે કે સાળંગપુર જવું છે. તો જો આ સાળંગપુર જાવી તો જાવી, એવું બધું છે. અને જો ભાઈ અત્યારે 10 વાગી ગયા છે. તમને ખબર જ હશે રોજ વિડીયો અપલોડ ને એવું કરવાનું હોય એટલે થોડુંક મોડું થઈ જાય છે. તો આવી રીતના ભાઈ છે. જો અમે સ્નેહાબેનને રમાડવી છે, જાગ્યા છે જે અત્યારે સુઈ ગઈ હતી, પછી અત્યારે જાગી ગઈ છે. અને વિનોદભાઈ આવી ગયા છે હિસકો નાખવા. વિનોદે તમે કાલે જોયું હશે કાલે કેવા ફટાક્યા ફોડ્યા. અમે અમુક મોટા ફટાક્યા તો લાયા નહોતા, પણ કેમ કે આવું ઓલું ચકડી જેવું બધું વધુ હતું. કેમ કે મોટા ફટાક્યા મેં તમને કાલે કીધું એને ગણે કે આજુબાજુમાં બધું કડબ ને એવું બધું હતું, એટલે પછી કંઈ મોટા ફટાક્યા લાયા નહીં. તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આપણે રોજ 8 વાગ્યે વિડીયો આવી જશે, તો જેને સબસ્ક્રાઈબ ન કરી હોય કરી નાખજો. કેમ છે, મજામાં ને? મજામાં તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં જ છે. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને જય માતાજી ને જય કષ્ટ ભજન દે. તો આજે જો હું છે ને ઉઠી હતી વહેલા, પણ મેં બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. કાલ તમે જોયું હતું, મને કેવું કીધું હતું, એટલે મેં છે ને આજનો ચાલુ કર્યો અને એમને કર્યો. એટલે જો હું આવીશું, તો જો અત્યારમાં હું હાબુ કાઢવા આવીશું, કેમ કે મમ્મી ધોવે છે કપડાં. કે એક હાબુ લેતા હોય ને મેં બધું કામ પતાવી દીધું છે. હવે છે ને હું હાબુ દઈ દઉં એમને, એટલે એ કપડાં ધોઈ નાખે. તમે નાવ હો કે ભાઈ ના નાતા? એવું નું આવો કહી દે વિનોદ વેકેશનમાં. અને સ્નેહાના બેનને લઈ જાઓ તમે. હાલો હવે એને રાખો અત્યારમાં, હજી મારે કામ પડ્યું છે. હો મારે જવું છે બહાર, પછી હવે કરી મારે પોતું ને એવું મારવાનું છે. પોતું ને એવું મારવાનું હોય તો શું છે? 10 વાગ્યા કહી દઈશ ને હું. 10 વાગ્યા વિનોદ તું કે ને, તને કીધું ને આવવાનું. 10 વાગ્યા તાર મોડે લાગી હુઈ રહ્યો કે ને, પણ કે કઈ ના હોય દેતા. કામ બધું કોણ કરે? કામ આખા આટલું મોટું કરવી તો વાર ન લાગે? અત્યારે તમે સાંભળ્યું તેને શું કીધું કે મારી મમ્મીએ કપડાં ધોવે છે એમ કીધું, સાંભળ્યું? નકરા કપડા ધોવા છે, આવડી મોટી મોટી રૂમું ને વાળવાની, હંજવારી વાળવાની, પોતા મારવાના, ગોળા ને એવું ભરવાનું, ચા ભાખરી બનાવવાની, કેટલું કામ હોય. વિનોદને કંઈ કેવું છે પણ થોડીક શરમ લાગે છે. એટલે અહીંયા તો મહેંદી પડવાનું કામ હાલતું લાગે છે ને. હા જો જાગી ગયા. અને હું પેલા હોઈ ગઈ હતી, પણ સ્નેહા જાગતી હતી ને, એટલે પછી મારે જાગવું પડ્યું. અને પછી હવે એને ઉડાઈ દીધી ને, મને આવડતી નથી, પણ તોય હું મહેંદી મૂકું છું. કોમેન્ટ કરજો કેવી સારી મૂકી છે. અને આ છે ને મારા નણંદે સાંજે મૂકી દીધી, ત્યારે સ્નેહા જાગી ગઈ હતી. પછી એક હાથ બાકી રહી ગયો ને અત્યારે બીજો હાથ મૂકું છું હું મારા જાતે. એ તો કાલ જવાનું છે એટલે ને. હા જવાનું હોય એટલે તે નહીં કાંઈ. તો કાલ બેસતું વરસ નથી. હા એટલે એવું છે ભાઈ. જો બેસતું વરસ હોય કે લગ્ન હોય એટલે મહેંદી તો મૂકવાની. તે બૈરા હોય, છોકરી હોય, આવું બધું બહુ. પણ હા તો અમને મહેંદી બહુ ગમે છોકરીઓને, એટલે પછી ન મૂકવી અમે. પણ તહેવારે ન હોય. પણ તો ગમે ત્યાં પ્રસંગ સારો હોય, એ પ્રસંગ હોય એટલે મહેંદી તો મૂકવાની જ હોય ને એમ. ન સમજે ભાઈ. સારું મૂકો તારે. અને હાલો આપણે કંઈક આજ બહાર નીકળવી જોઈએ, દુકાન બાજુ જવું છે, તો આંટો મારવી. જો ભાઈ આપણે તો મેલડીમાં અત્યારે પહોંચી ગયા છીએ. અમારા ગામથી થોડુંક અમથું દૂર છે મેલડીમાંનું મંદિર. રણની દેવી તરીકે ઓળખાય છે અત્યારે. જો આ છે મંદિર. અહીંયા અમે એક વખત તાવો હોતન કરેલો છે, મારા બ્લોગમાં છે. તમે બધાએ ન જોયું હોય ને તો એક વખત જોઈ આવજો. જો અમારે ભાઈ અહીંયા મેલડીમાં તાવાની એવું બધું થાય છે. જો આ બધું સામાન ને એવું બધું આઈને મળી રહેશે. અમારા ગામના માણસો અહીંયા ઘણા બધા તાવા કરવા આવે છે. અને જો તાવાની બધી વસ્તુઓ પણ અહીંયા આપડે છે. જો આ થાળીઓ છે, તપેલા છે, તવી છે, અને અહીંયા બાઉલ ને એવું બધી સુવિધા છે આપણે. અને ખાસ તો વાત એ કે અહીંયા પાણીની પણ સુવિધા છે. પાણી પણ જો આગળ આવે છે આપણે. અને આ શેડ હમણાં બનાવેલો છે. મેં તાવો કર્યો ને એ વખતે નહોતો, કેમ કે હું હમણાંથી આવ્યો જ નથી. હું ભાવનગર રહું એટલે ભાવનગરથી ગામડે જ નથી આવ્યો. તો ભાઈ જો અત્યારે આવ્યો ને તે મને એમ થયું કે હાલો આપણે
રણની દેવી એટલે અમારા મેલડીમાં રહ્યા ને રણની દેવી તરીકે ઓળખાય છે. એટલે મેં આપણે આંટો મારતા આવી. તો અત્યારે જો હું અહીંયા આવ્યો છું, કોઈ છે નહીં, કેમ કે જે તડકો છે એટલે કોઈ આવ્યું ન હોય. હમણાં સાંજકના બધા આવશે. જો ભાઈ લોકેશન તો બહુ મસ્ત લોકેશન છે. તો હાલો આપણે ઘણી વાર બેઠા અને હવે આપણે ઘર બાજુ જ આવી, કેમ કે હું આવ્યો અડધી કલાક જેવું થઈ ગયું છે, પણ હવે આપણે ઘર બાજુ જ આવી. તો ભાઈ જો આપણે ઘરે નીકળે એટલે દાળ બાટી ખાવા જવાનો પ્લાન હતો. તો આપણે જો અત્યારે અમારા ગામથી 20-25 કિલોમીટર થાય છે પોલારપુર. તો અત્યારે દાળ બાટી ખાવા આવ્યા છીએ અને અહીંયા 2-3 ભાઈબંધ હતા ભેગા થઈ ગયા, એમને પણ દેખાડું તમને. તો હું તમને કહેતો ને ભાઈબંધ ભેગા થઈ ગયા. જો આ ભાઈને આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે અને અમારું ફોઈન ભણવાની છે. જો સામે મારું ફોઈન ભણવો છે. કાંઈ કેમ છે મજામાં ને? જો ભાઈ દાળ બાટી ખાવા આવ્યા છે. બાટી ખાવા આવ્યા છીએ પોલારપુર. જો ભાઈ આપણે બાટાને આપણે ભાંગી નાખ્યા છે. ડાયર આવે એટલે અમને ઉપાડવાનું છે. અમારો ફોન પણ અમારી બાજુમાં આવતો રહ્યો, કેમ કે બીજા ટેબલ હતો ને આ બાજુ આવતો. જો ભાઈ ડાળે આવી ગઈ છે. હાલો તો આપણે જમી લઈએ હવે. તો હાલો આપણે હવે જો દાળ બાટીને એવું ખાઈ લીધું છે અને મેં તમને આગળ કીધું હતું કે મારા ફઈને ભાણોની અને એના ભાઈબંધની બધા આવ્યા હતા. તો હવે બધા કડીક બેઠા, અડધી કલાક જેવું બેઠા અને હવે આપણે નોખા પડવાનો સમય આવી ગયો છે. તો આપણે તમને છેલ્લી વખત દેખાડી દઉં છું. તો જો આ અમારો ફઈને ભાણો છે, મેં કીધું હતું અહીંયા જ તે. પછી આ છે અમારો બીજો ફઈને ભાણો, આ એનો ભાઈબંધ છે, ના એનો ભાઈબંધ છે. કાંઈ કેમ લાગ્યું દાળ બાટી ખાધી? કેવું લાગ્યું તમને? દાળ બાટી તમારે ખાવી હોય તો પોલાપુર આવી જજો, અક્ષર હોટલ, 1 નંબર દાળ બાટી બનાવવા. એ તો ભાઈ તો જે આજુબાજુમાં હશે ને એ બધા ઓળખતા હોય છે. આપણે બરવા ધંધુકા આવી ને ફાટક પાસે જમણી સાઈડ આવે ને ડાબી સાઈડે આવે છે, પણ જે કાયમ આવતા હોય એને ખબર જ હોય. અને જે નોન ખબર હોય ને તો બરવા બાજુ આવતા હોય તો જમણી સાઈડ આવે છે, ધંધુકા બાજુ બરવા આવતા હોય તો ડાબી સાઈડ આવે છે. આ શું ખોટું? બરાબર. આ શું ને? તો ગામડે કીધી આવું તમારે આપણી બાજુ? ગામડે આવી થોડાક દિવસમાં. અમને યાદ આવજો તો રોહિત લેતા આવજો. સારું તો હાલો આપણે મળ્યા, બરોબર? ચેનલને લાઈક કરો, શેર કરો, વાહ ભાઈ, સબસ્ક્રાઇબ ભૂલતા નહીં. થેન્ક યુ ભાઈ. જો ભાઈ આપણે દાળ બાટી ખાઈને આવતા રહીએ છીએ ને હવે આપણે સાળંગપુર આવ્યો તો વસાળે, તો આપણે મેળામાં આવ્યા છીએ અને જો ભાઈ ઢીંગલા ને એવું બધું છે. પછી મેળો કાંઈ ચાલુ થયો નથી, કેમ કે જે એમ એક ભાઈને પૂછ્યું થાય કે પમદીથી નહીં, પમદી કીધું કાલ કીધું તો ભાઈ કાલ કીધું, પમદી નથી કીધું ભાઈ. જો ભાઈ અત્યારે સ્ટોલ આખું ખાલી જ છે, કેમ કે મેળો ચાલુ થવાનો છે કાલથી, પણ અમે આવી ગયા છીએ આજ અગાઉ 1 દિવસ, કેમ કે આજ ફડાક્યાનો સાળંગપુરમાં શો છે ને, દર વખતે કરે છે, પણ આ વખતે કોને ખબર, એમ વહેલા છીએ મોડા છીએ કોને ખબર, ત્યાં જાય પછી ખબર પડે. જો ભાઈ સગડોળ ને એવું હજી ખાલી ફરે છે. આ સગડોળ તો બંધ જ છે. જે જો એક જ સગડોળ છે અને સામે ઉડકી છે. જો ભાઈ હવે આપણે હાવ સગડોળની બાજુમાં આવતા રહીએ છીએ. જો આ સગડોળ જે હાવ બંધ જ છે અને અહીંયા બ્રેક ડાન્સ ને એવું બધું છે. આ જો રેલગાડી છે, સામે બ્રેક ડાન્સ છે અને પાછી બીજી ઓળકી છે. એવું નથી, આ એક મોટી ઓળકી છે. જો અહીંયા નાની ઓળકી હોતન છે નાના છોકરા માટે. જો અને આ છે મોટી ઓળકી. વાહ, નાના છોકરા માટે જો બુલેટ, ધૂમ, જીપ્સી, આ બુલેટ ને એવું બધું છે ભાઈ. મસ્ત છે. પણ હજી ચાલુ થયું ને, ચાલુ થાય પછી મજા આવે, કેમ કે હજી કાલથી ચાલુ થવાનું છે. જો આ શિયાલ પણ છે, અજબ ગજબ શિયાલ, 20 રૂપિયાનો, 30 રૂપિયાનો, 100 રૂપિયાનો. જો ભાઈ ટોપીઓ પણ છે મસ્ત ભાઈ. ચશ્મા છે, જો ટોપી ચશ્મા. અત્યારે શિયાળો આવે એટલે ટાઈટ ભાઈ નાના છોકરાની ટોપી પણ છે. જો આ આપણે હાજી ટોપી પણ છે અને મોટા છોકરાની અને આ ચશ્મા ભાઈ. જો ટોપીનો તો ભાઈ ખજાનો છે અહીંયા તો. હવે ભાઈ જો મંદિરે આવતા રહે છે, મંદિરનું લોકેશન તમને હું દેખાડું કઈ રીતના છે. લાઇટો કેવી મસ્ત લાઇટો થાય છે ભાઈ. હાલો આપણે આની ઉપર એક વ્લોગ આખો બનાવશું.